નમસ્કાર દર્શક મિત્રો, હું છું પૂજા રંડેલ. સંકલ્પ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચાર ઉપર. દમણમાં કાર્યકરોએ મધ્યપ્રદેશ, છત્તીસગઢ, રાજસ્થાનમાં ભાજપે ભવ્ય વિજય મેળવતા ફટાકડા ફોડી ઉત્સવ મનાવ્યો. જાહેર થયેલા ચાર રાજ્યોના ચૂંટણી પરિણામોમાં ભારતીય જનતા પાર્ટીએ મધ્યપ્રદેશ, છત્તીસગઢ અને રાજસ્થાનમાં ભવ્ય વિજય મેળવ્યો છે. આ જીતની ઉજવણી નિમિત્તે ભારતીય જનતા પાર્ટી દાદરા નગર હવેલી અને દમણ દીવ પ્રદેશ પ્રમુખની આગેવાનીમાં નાની મોટી સંખ્યામાં જનમેદનીનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રદેશ પ્રમુખ દીપેશ ટંડેલ દમણ બસ સ્ટેન્ડ અને રાજ્યના અન્ય જિલ્લા મઠ ખાતે ફટાકડા ફોડી અને મીઠાઈઓ વહેંચી ઉજવણી કરવામાં આવી હતી. નાની દમણ સ્થિત પણ બસ સ્ટેન્ડ ખાતે આજે યોજાયેલા આ વિજયોત્સવમાં રાજ્યના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. પ્રદેશ પ્રમુખ દીપેશ ટંડેલે જણાવ્યું હતું કે આ ભવ્ય જીત પાછળ મોદીની ગેરંટી અને વિકાસના માટેના સંકલ્પનો મોટો ફાળો છે. ફરી એકવાર દેશની જનતાએ વડાપ્રધાન મોદીજીને વિશ્વાસ વ્યક્ત કર્યો છે. દેશભરમાં છેલ્લા 9.5 વર્ષમાં અનેક ઉતાર ચઢાવ આવ્યા છે અને મોદી સરકાર દ્વારા અનેક ઐતિહાસિક નિર્ણયો લેવામાં આવ્યા છે. વિજય ઉત્સવમાં ઉપસ્થિત મહાનુભાવોમાં દમણ જિલ્લા ભાજપ પ્રમુખ અસ્પી દમણિયા, મહેશ આગરિયા, બીએમ માછી, જિગ્નેશ પટેલ, સિમ્પલબેન કાટેલા, શૌકત મીઠાણી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. દેશમાં 2024 માં લોકસભા ચુનાવ આવે અને લોકસભા ચુનાવ સે પહેલે ઇસ રાષ્ટ્રમાં મધ્યવર્તી રાજ્યોમાં જેસે સેમીફાઈનલ કહા જાતા હૈ વો ચુનાવ હાલ હી સંપન્ન હુએ હૈ और इसमें से जो बड़े राज्य है मध्य प्रदेश, राजस्थान और छत्तीसगढ़, ये तीनों राज्यों में भारतीय जनता पार्टी ने पूर्ण बहुमत से जीत हासिल की है. और इस हासिल जीत के लिए हम आदरणीय प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी और हमारे राष्ट्रीय अध्यक्ष जेपी नड्डा जी का बहुत बहुत अभिनंदन और धन्यवाद करते हैं. भारत माता की इस देश ने जो जनादेश दिया है, यह जनादेश प्रधानमंत्री के नेतृत्व में चल रहे विकास का है. वो विकास रोड के निर्माण का हो, एयरपोर्ट के निर्माण का हो, कॉलेज के निर्माण का हो, स्कूल के निर्माण का हो, ऐसे ही विकास के कार्यों का ये जनादेश है. साथ साथ ऐतिहासिक निर्णयों का जनादेश है. इस देश में प्रधानमंत्री ने बहुत ही ऐतिहासिक निर्णय लिए हैं. आर्टिकल 370 निकालकर जम्मू कश्मीर को भारत का अभिन्न अंग बनाया, साथ साथ राम मंदिर के मार्ग प्रस्थान किया है और मुस्लिमों में ट्रिपल तलाक का मुद्दा नाबूद किया. ऐसे ऐतिहासिक निर्णय का जनादेश है. और यह देशभर में जो योजनाएँ चल रही हैं जिसके माध्यम से हम देश के अंतिम छोर के व्यक्ति को प्रथम श्रेणी में लाना चाहते हैं, ऐसी योजनाओं जो देशभर में चल रही है, ये योजनाओं के माध्यम से इस पूरे मध्य प्रदेश, राजस्थान और छत्तीसगढ़ की जनता ने आदरणीय प्रधानमंत्री के नेतृत्व में भाजपा को बहुमत वाला जनादेश दिया. साथ साथ हम दादरा नगर हवेली और दमन दीव के उस 20 कार्यकर्ताओं के धन्यवाद और अभिनंदन करना चाहता है कि जो चुनाव से पहले 20 दिन के लिए भोपाल में प्रशिक्षण लेकर 20 दिन तक प्रचारक के रूप में हमारा मध्य प्रदेश रुके थे, वो सभी दादरा नगर हवेली और दमन दीव के 20 कार्यकर्ताओं के भी धन्यवाद करता हूँ. आज हम देश में देख सकते हैं कि तीन राज्यों में जो हमारे सरकार, मध्य प्रदेश, राजस्थान एवं छत्तीसगढ़ में, जो ऐतिहासिक जीत है हमारे. और हम देखा जाए तो महिलाओं के लिए बहुत सारी स्कीम है. ये मोदी है तो मुमकिन है, जैसे कहा कि मोदी गारंटी है. मोदी सिर्फ बोलता नहीं है, मोदी जो गारंटी देता है वो महिलाओं के लिए. और वही महिलाओं ने घर घर जाकर वो एक प्रचार किया. हर क्षेत्र में महिलाओं बढ़ चढ़ कर हिस्सा ले रही है. आज हम देखें तो जहाँ पे भी जाएंगे तो इतनी स्कीमें हैं जिसको हम, जो स्कीमें यहाँ पे लागू की है. जो पहले यह होता था कि सरकार भी स्कीम नहीं सोच सकती थी, ये एक मोदी की स्कीम है. मोदी जी खुद महिलाओं के लिए कितनी स्कीम लागू करनी चाहिए वो मोदी जी ने यहाँ पे करके दिखाया है. हर प्रदेश में, हर देश में आप देखो, पहले महिलाएं बाहर आने से कतराती थी, इतना जितना जोश से आना चाहिए प्रचार में वो नहीं थी. लेकिन आज हम देखें छत्तीसगढ़, मध्य प्रदेश जहाँ पे भी देखें तो महिलाओं ने बढ़ चढ़कर हिस्सा लिया है. और ये महिलाओं की जीत है, ये हमारी जीत है. और आने वाले दिनों में हम दादरा नगर हवेली और दमन की सीट भी हम भारतीय जनता पार्टी की ओर से जीत के. વલસાડના શ્રી ચંદ્રેશ્વર મહાદેવના મંદિરમાં જીર્ણોદ્ધાર પ્રસંગને લાભ લેવા કપિરાજની હાજરીથી આશ્ચર્ય. કપિરાજ પૂજામાં બેસી કથા સાંભળવા લાગતા પધારેલ ગ્રામજનોમાં કુતૂહલ સર્જાયું. વલસાડના કાંઠા વિસ્તારમાં આવેલા મોટા સુરવાડા ગામના ભગવાન શ્રી ચંદ્રેશ્વર મહાદેવના મંદિરના જીર્ણોદ્ધાર પ્રસંગનો લાભ લેવા માટે કપિરાજ પણ પહોંચ્યા હતા, જેને લઈ ઉપસ્થિત ભક્તજનોમાં આ નજારો જોઈ આનંદની લાગણી ફેલાઈ ગઈ હતી. આ સાથે ઈશ્વર વાસ્ય ઉપનિષદનો આ મંત્ર ભગવાનની ઉપસ્થિત દરેક જગ્યાએ છે અને સર્વત્ર હાજર હજૂર છે એવી અનુભૂતિ કરાવે છે. એવી જ અચરગારી ઘટના વલસાડના મોટા સુરવાડા ગામના શ્રી ચંદ્રેશ્વર મહાદેવ મંદિરે બનવા પામી હતી. શનિવારે ભગવાન શ્રી ચંદ્રેશ્વર મહાદેવના મંદિરના
जीर्णोद्वार में सवारे 9 कलाके पूजा चाली रही थी। ए दरमियान एक कपिराज आ पूजा अंदर आवी जाने हनुमान जी महाराज साक्षात भगवान शंकर की सेवा में आवी गया हो रीते पूजा में बेसी कथा सांभवा लागी गया था। आ पूजा करी रहे भूदेव पर मेरी झोपड़ी के भाग आज खुली जाएंगे राम आएंगे भजन कर आ प्रसंग ने वधावी लीधो। शनिवार एटले हनुमान जी दिवस एवं अद्भुत संयोग थी पूजा अंदर मोटी संख्या में पधारे ग्रामजनों की अंदर कुतूहल सर्जाय। अगाउ पण सेगवी गामे जलाराम जयंती में महाप्रसाद नो लाभ लेता तेमज नजीकना स्वामीनारायण कुटीर मंदिरे आरती में पण आ कपिराजे आवी जाने पूर्वनो कोई योगी होय एवा सौने दर्शन आप्या हता। आ दिव्य प्रसंग थी ग्रामजनों अंदर मंदिरना जीर्णोद्वार मातेनी श्रद्धा ने उत्साह वधी गयो हतो। થેલેસેમિયાથી પીડાતી વલસાડની 10 વર્ષીય બાળકીનો જીવ બચાવવા 13 વર્ષીય મોટી બહેન ડોનર બનતા બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ કરાયું। ખાનગી હોસ્પિટલે રૂપિયા 16 લાખ સુધીનો ખર્ચ કર્યો હતો, પરંતુ ગુજરાત સરકારની સંદર્ભ કાર્ડ યોજનાથી નિઃશુલ્ક ઓપરેશન થતા પરિવારને રાહત। વલસાડની આવાબાઈ હાઈસ્કૂલમાં 3-4માં અભ્યાસ કરતી બાળકી વારંવાર બીમાર રહેતી હતી। એક દિવસ શાળા આરોગ્ય તપાસણી માટે RBSKની ટીમે શાળામાં આવી બાળકોના સ્વાસ્થ્યની તપાસ કરતા આ બાળકીનું સમયસર નિદાન થતાં ગુજરાત સરકારની સંદર્ભ કાર્ડ યોજનાથી બોન મેરો ટ્રાન્સપ્લાન્ટનું નિઃશુલ્ક ઓપરેશન કરી બાળકીને સ્વસ્થ જીવન આપવામાં સફળતા મળી છે। વલસાડ તાલુકાના અંજલાવ ગાદરિયા ગામમાં દેવી ચોકી ફળિયા ખાતે રહેતા ટેમ્પો ડ્રાઈવર પિતા પંકજભાઈ કરશનભાઈ પટેલની 10 વર્ષીય દીકરી કેની ધોરણ 4માં આબાબાઈ હાઈસ્કૂલમાં અભ્યાસ કરતી હતી ત્યારે RBSK ટીમ VSVAM 554 દ્વારા તારીખ 14 ફેબ્રુઆરી 2020ના રોજ બાળકોના સ્વાસ્થ્યની તપાસ કરવામાં આવી હતી ત્યારે કેનીમાં કમજોરી જણાઈ હતી, જેથી શાળાના શિક્ષક અને પરિવારને પૂછતા મેજર થેલેમિશિયા હોવાનું જણાતા RBKSની ટીમે બોન મેરો ટ્રાન્સફર કરાવવું પડશે એમ જણાવતા પરિવાર પર આપ તૂટી પડ્યો હતો। દીકરીની સારવાર માટે પરિવારે સૌપ્રથમ વલસાડ અને ત્યારબાદ સુરતની ખાનગી હોસ્પિટલમાં ધક્કા ખાધા ત્યારે ખાનગી તબીબો દ્વારા આ ઓપરેશન અને સારવાર માટે રૂપિયા 16 લાખનો ખર્ચ થશે એમ જણાવ્યું હતું, જે રકમનો ખર્ચ સંભળી સામાન્ય પરિવારના ટેમ્પો ડ્રાઈવર પિતા મૂંઝવણમાં મુકાયા હતા। આટલી મોટી રકમ ક્યાંથી લાવવી? આ સંકટની ઘડી દરમિયાન RBKSની ટીમે ગુજરાત સરકારની શાળા આરોગ્ય રાષ્ટ્રીય બાલ સ્વાસ્થ્ય કાર્યક્રમ હેઠળ સંદર્ભ કાર્ડ વિશે કેનીના પરિવારજનોને માહિતી આપી દીકરીની તકલીફ વિશે સમજાવી સઘન તપાસ અને સારવાર માટે ગુજરાત કેન્સર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ અમદાવાદ હોસ્પિટલ ખાતે મોકલવા જણાવ્યું હતું, જે માટે વલસાડ જિલ્લા મુખ્ય આરોગ્ય અધિકારી ડૉક્ટર કિરણ પી પટેલના માર્ગદર્શન હેઠળ સંદર્ભ કાર્ડ બનાવી અમદાવાદ મોકલવામાં આવ્યા હતા, પરંતુ COVID-19ની અસરને કારણે બાળકીની સારવારમાં વિલંબ થયો હતો। આખરે તારીખ 22 મે 2023ના રોજ RBSK ટીમ VSVAM 554ના સહકાર અને વાલીની જાગૃતતાથી કેનીનું અમદાવાદ હોસ્પિટલમાં તેની મોટી બહેન અંશીમાંથી બોન મેરો ટ્રાન્સપ્લાન્ટનું નિઃશુલ્ક ઓપરેશન 4 તબીબોની ટીમ દ્વારા 5 કલાકની જહેમત બાદ સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યું હતું। તારીખ 11 ઓગસ્ટ 2023 અને 29 નવેમ્બર 2023ના રોજ RBKSની ટીમ દ્વારા કેનીનું રૂટીન ચેકઅપ કરવામાં આવ્યું, જેમાં તે સ્વસ્થ જણાઈ હતી। હવે કેની અન્ય બાળકોની જેમ રમી પણ શકે છે। હાલ સારવારના કારણે સ્કૂલમાંથી ડ્રોપ લીધું, પરંતુ સંપૂર્ણ સ્વસ્થ થયા બાદ આગળનું ભણતર પણ પૂરું કરી શકશે। મારું નામ કરશનભાઈ નાનુભાઈ પટેલ, હું અંજલાવ દેવી ચોકીનો રહેવાસી છું અને મારું પોટરીનું નામ કેનીબેન પંકજભાઈ પટેલ, જેમને આ 9 વર્ષ પહેલાં એમને બીમાર લોહી ઓછું એમ કરીને તેમણે રિપોર્ટ કરાવ્યો તો રિપોર્ટમાં એમનો રિપોર્ટ આવ્યો થેલેસેમિયા મેજર। હવે એ પહેલાં એમને લોહી ઓછું બને એટલે એમનું ખાવાનું તંદુરસ્તી શરીર પર કાળા ડાઘા પડે, ડૉક્ટરને કહેવાથી અમે દર એમને પહેલાં મહિનામાં 1 બોટલ ચડાવવો પડતી, જેમ જેમ બાળક મોટું થયું તેમ તેમ એમને મહિનામાંની જગ્યાએ 25 દિવસ 20 દિવસ ને વચ્ચે પહેલાં હવે અત્યારે 4ઠા ધોરણમાં ભણે ત્યારે એમને અમારે 15 દિવસે 2 બોટલ ચડાવવી પડે। આ સમયગાળામાં અમને કહેવામાં આવ્યું કે એમનું ઓપરેશન કે કંઈ બી થઈ શકે ખરું, તો અમે તપાસ કરતા અમે પ્રાઇવેટ હોસ્પિટલમાં ગયા ત્યારે અમને 15 થી 16 લાખ જેટલો ખર્ચ કીધો। આટલો ખર્ચ વધુ હોવાના કારણે અમે આગળ તપાસ કરતા કે આપણી ત્યાં જિલ્લા પંચાયતમાં બાળકો હેલ્થ માટે બી આપણને સ્કીમ છે અને એમનો લાભ જો લેવો હોય તો આ રીતે મળે કે ભાઈ તમે સ્કૂલ સર્વિસમાં જો લાભ લેવો હોય તો અમે એમના જે કંઈ ડોક્યુમેન્ટ થકી અમે
अमदावाद तपास करी तो अमदावाद में अमने एनो लाभ मळे तो अमे अत्यारे एमनो लाभ लई रह्या एमनो सारी रीते एमनो बॉन मुरो सक्सेस चालू थयो अत्यारे अमने फक्त बे वार एमनो ब्लड चढ़ायू पण बाकीनी एनी तंदुरस्ती जे पहला हती एना करता घणी सारी पहला अमने गरम पानी उकाळीने ज अमने त्यां आपवू पड़तुं आज सीटी पड़ावी पड़ती अत्यारे हवे नॉर्मल पानी के जे आपणे એટલું ગરમ પાણી આપણે નાહી બી ન શકીએ તેટલું એકદમ નોર્મલ પાણી અને ખોરાક બી હવે એમને થોડુંક આપણને જે સાઈડ ઇફેક્ટ નહીં લાગે તેટલી કાળજી થોડીક લેવી પડે આપણને ગુજરાત સરકાર આપણને આ રીતની સહાય કરે તો આપણે એમનો લાભ લેવો જ જોઈએ ગવર્મેન્ટ બી આપણને મુસાફરીનો રાહત દરે આપણને ટિકિટ બી મળે છે આ સહાય માટે આપણે ગુજરાત સરકારનો પણ હું ઘણો ઘણો મોટો આભાર માનું છું એના થકી જ અમને આ ઓપરેશન કરાવી શક્યા મારું નામ ડૉક્ટર કેયુર પટેલ છે હું અર્બન શહીદ ચોક RBSK મેડિકલ ઓફિસર છું 2019માં આવાબાઈ સ્કૂલે શાળાની શારીરિક તપાસ દરમિયાન કેની પંકજ પટેલ નામની છોકરી જેને તકલીફ હતી બીટા થેલિસેમિયા જે બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ માટેની એની જરૂર હતી તો એના વાલી અને એના ઘરના સભ્યો જોડે વાતચીત દરમિયાન એને આગળની સારવાર અર્થે વધુ સારવાર અર્થે અમે એને કેન્સર હોસ્પિટલ અમદાવાદમાં રેફર કરેલા હતા એ દરમિયાન એને રેગ્યુલર એ લોકો ફોલોઅપમાં જતા હતા ત્યાં આગળ અને 9 મહિના રોજ દાખલ કરીને 22 મહિના રોજ એને બ્યાનમરે ટ્રાન્સપ્લાન્ટ એની મોટી દીકરીના સામે એને એક્સચેન્જ કરવામાં આવ્યું હમણાં હાલ એની એનું હેલ્થ સારું છે અને વધુ સારવાર અર્થે એ લોકો રેગ્યુલર ફોલોઅપમાં ત્યાં અમદાવાદ જાય છે આ દરમિયાન જે અમે જે બાળકને રેફરલ આપીએ છીએ એ શાળા આરોગ્ય કાર્યક્રમમાં રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ દ્વારા સંદર્ભ કાર્ડ એને ફોલોઅપ ફિલઅપ કરીને આગળ એ લોકોને રેફરલ આપીએ છીએ દેશના સીમાડાને 28 વર્ષ સુધી સુરક્ષા કરી નિવૃત્ત થયેલા જવાનો ગીરના બોડીદર ખામે ભવ્ય સ્વાગત કરાયું ગીર સોમનાથના ગીર ગઢડા તાલુકાના બોડીદર ગામે રહેતા વાળા પરિવારના માનસીભાઈ નાથુભાઈ વાળા નામના ફોજી યુવાન છેલ્લા 28 વર્ષથી ભારતીય આર્મીમાં ફરજ બજાવતા હતા અને 28 વર્ષથી દેશના અલગ અલગ વિસ્તારોના સીમાડાની સુરક્ષા કરતા હતા જે હાલમાં જ નિવૃત્ત થતા માનસીભાઈ વાળા માદરે વતન આવતા તેમનું સમસ્ત બોડીદર અને દોડાસા તેમજ આસપાસના ગામ લોકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું માનસીભાઈને વેલકમ કરવા આખું ગામ 5 કિલોમીટર દૂર હાઈવે પર દોડાસા ગામ પહોંચ્યું હતું જ્યાં દરેક સમાજના યુવાનો દોડાસા બોડીદર સોનપરા સહિતના ગામોના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને માનસીભાઈનું વેલકમ કર્યું હતું સાથે જ દોડાસાથી ડીજેના ટાલે બાઇક રેલી યોજી બોડીદર ગામ સુધી રેલી યોજવામાં આવી હતી ગીર સોમનાથથી રિપોર્ટર વિશાલ તંબોલી સંકલ્પ ન્યૂઝ દમણના મરવડ ખામે છીવડી માતાના મંદિરે 21મા પાટોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ સંપ્રદેશ દમણના મરવડ ગામના છીવડી માતાજીના મંદિરે 21મો પાટોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી જેમાં સવારથી યજ્ઞ પૂજાપાઠ કરવામાં આવ્યો હતો નવચંડી યજ્ઞમાં 7 જોડાઓ બેઠા હતા આ સાથે આરતી અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવતા મોટી સંખ્યામાં ગ્રામજનોને આસપાસના ભક્તોએ લાભ લીધો હતો આ સાથે 21મા પાટોત્સવની છીવડી માતાજીના મંદિરે ભક્તિભાવપૂર્વક લોકોએ ઉજવણી કરી ધન્યતા અનુભવી હતી અમારા મરોડ ગામમાં કુળદેવી છે છીબડી માતા મંદિર માતાજીનો આજે 21મો પાટોત્સવ હતો જેમાં સવારથી નવચંડી યજ્ઞ અને મહાપ્રસાદનું આયોજન થયું ગામના તમામ ભાવિક ભક્તજનોએ માતાજીના આશીર્વાદ અને પ્રસાદનો લાભ લીધો આપણા મરોડ ગામના તમામ ભાવિક ભક્તજનો અને મરોડની આજુબાજુના વિસ્તારમાં આવેલા સગા સંબંધીઓ ઘણી માત્રામાં ઉપસ્થિત રહ્યા ભરૂચમાં સ્ટેટ વિજિલન્સની ટીમે દરોડા પાડી દારૂના જથ્થા સાથે 9 ઈસમોને 7.71 લાખનો મુદ્દામાલ ઝડપી પાડ્યો
ભરૂચ જિલ્લામાં જેમ વિદેશી દારૂનું વેચાણ થાય છે તેમજ દેશી દારૂનું ચલણ પણ મોટા પ્રમાણમાં જોવા મળે છે. જાહેર માર્ગો પર નશામાં ટલ્લી સમૂહને જોઈ લોકો બોલતા હોય છે કે દસનું દારૂ અંકલેશ્વર કે ભરૂચ મારું. ખાસ કરી દેશી દારૂના હબનું કેન્દ્ર અંકલેશ્વરના અમરતપુરા સહિતના આસપાસના વિસ્તારો બન્યા હોવાનું કહેવાય છે. ત્યારે અમરતપુરા વિસ્તારમાં બિંદાસ અને કાયદાના ખોફ વિના અનેક બુટલેગરો દેશી દારૂની ભઠ્ઠીઓ ધમધમાવતા હોય છે અને દારૂને ગાડી તેને વાહનો થકી જિલ્લાના વિવિધ વિસ્તારોમાં સપ્લાય કરતા હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ નશાના નેટવર્કનું આખરે સ્ટેટ વિજિલન્સ ટીમે વાંડો ફોડ્યો છે. સ્ટેટ વિજિલન્સની ટીમે બાતમીના આધારે ભરૂચ નર્મદા ચોકડી, અપસીડ ચોકડી અને વીડી ટાઉનશીપ નજીકના માર્ગ ઉપર વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમીવાળા વાહનો આવતા તેઓની ફિલ્મી સ્ટાઇલથી ટ્રાફિક જામ કરી રોકી તેમાં તલાશી લેતા તેમાંથી દેશી દારૂને જથ્થા મળી આવ્યા હતા. આમ એક બાદ એક વિજિલન્સ ટીમે બે જેટલી ફોર વ્હીલ અને કાર સહિત એક્સેડ મોપેડ ઝડપી પાડી હતી. પોલીસે કુલ 10 જેટલા ઇસમો સામે ગુનો દાખલ કર્યો હોવાનું સામે આવ્યું છે, જેમાં વિશાલ ઝીણાભાઈ વસાવા, હર્ષદ સુરેશભાઈ વસાવા, સુખદેવ અમરસિંહ, રૂપેશ રાજુભાઈ વસાવા, સન્મુખભાવ ઉર્ફે બુરાભાઈ વસાવા, દિલીપભાઈ વિજયભાઈ વસાવા, અમૃત ઉર્ફે જેકી વસાવા, અરવિંદભાઈ સુરેશભાઈ વગેરેની પોલીસે ધરપકડ કરી હતી અને કુલ રૂપિયા 7,71,300 મુદ્દામાલ કબજે લઈ તમામ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચથી રિપોર્ટર અવિ સૈયદ, સંકલ્પ ન્યૂઝ. તો આ તાજા સમાચારો, નવા સમાચારો સાથે કાલે ફરી મળીશું. નમસ્કાર. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલા પહોંચે. લાઇક, સબસ્ક્રાઇબ એન્ડ શેર ધ વિડીયો.